નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપણે ભણવાની શરૂઆત પ્રાર્થનાથી કરીશું. એક નાનકડો શ્લોક બોલીને પછી આપણે અભ્યાસ શરૂ કરીએ. તો તમે બધા થોડીક વાર માટે આંખો બંધ રાખીને મારી સાથે શ્લોક ગાશો. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરવર્ધનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી કૃષ્ણ બધાને. હવે આજે આપણે ધોરણ પાંચ વિષય છે પર્યાવરણ, તેમાં છઠ્ઠો પાઠ પ્રકરણ છ આજે આપણે ભણવાનું છે, અભ્યાસ કરીશું. પ્રકરણનું નામ છે જળ એ જ જીવન. તો આ પ્રકરણમાં જળ એટલે પાણી વિશે આપણે બધી માહિતી મેળવવાની છે અને આ પ્રકરણનો આપણે અભ્યાસ કરવાનો છે. તો તમારા પુસ્તકમાં પાના નંબર 51 કાઢશો. આ પ્રકરણમાં કેટલાક મુદ્દા આપણે સમજવાના છે. તો હું તમને કાપા પર લખેલા છે મુદ્દા સૌથી પહેલા તમને સમજાવું છું. તો તમે કાપા પર ધ્યાન રાખશો અને આ પ્રકરણ વિશેની બધી જ માહિતી આ મુદ્દાઓમાં સમાયેલી છે. તો સૌથી પહેલા આપણે મુદ્દા સમજવાનો પ્રયત્ન કરીએ. તો પહેલો મુદ્દો છે કે પાણી આપણી અમૂલ્ય સંપત્તિ છે. આ પ્રકરણનો આ ભાગ એક છે. પ્રકરણ આખું આપણે પહેલા સમજી લઈએ. પાણી આપણી અમૂલ્ય સંપત્તિ છે. પાણી જીવનનું અમૃત છે. પાણી બચાવો, પાણી આપણને બચાવશે. પાણી આપણે પાણી આપણા જીવનની અમૂલ્ય સંપત્તિ છે. આપણે એક દિવસ પણ પાણી વિના રહી શકીએ નહીં. આપણે દિવસમાં કેટલી વખત, ઘણી વખત આપણે, કોઈ વખત આપણને વધારે તરસ લાગે તો આપણે 2-3 ગ્લાસ જેટલું પાણી પી જઈએ છીએ. એ ઉપરાંત આપણે પાણી આપણે જીવનને ધબકતું રાખે છે. પાણી વિના કોઈ પણ જીવ જીવી શકે નહીં. એ પ્રાણી હોય, પંખી હોય કે મનુષ્ય હોય, કોઈ પણ હોય, તો એ પાણી વિના કોઈ પણ જીવ ટકી શકે નહીં. તેથી પાણી અમૂલ્ય સંપત્તિ કહેવાય છે. પાણી જીવનનું અમૃત છે. અમૃત એટલે પાણી ખૂબ જ અગત્યનું અને મહત્વનું છે. પાણી વિના આપણે એક કલાક પણ રહી શકતા નથી. તેથી પાણી જીવનનું અમૃત છે. પાણી બચાવો, પાણી આપણને બચાવશે. આ એક સૂત્ર છે કે પાણીની બચત આપણે કરીએ તો પાણીથી આપણું જીવન બચી જશે. આપણે ગમે તેમ પાણી ઢોળફોડ કરીએ, વેડફાટ કરીએ, ગમે તેમ પાણી લો, તો એ બધું કુદરતી સંપત્તિ તરીકે બધું વેડફાટમાં જાય પાણી. એટલે પાણી આપણે બચાવવું જરૂરી છે. પાણી બચાવીશું તો એ પાણી આપણને બચાવશે. પછી છે પાણી આપણને જ્યાંથી પ્રાપ્ત થાય છે તેને પાણીના સ્ત્રોત કહેવાય છે. પાણી આપણને જે જગ્યાએથી પ્રાપ્ત થતું હોય તેને પાણીના સ્ત્રોત કહેવાય છે. તો કયા કયા પાણીના સ્ત્રોત હોય? તો સૌથી પહેલું છે વરસાદ. વરસાદ આવે એટલે પાણીનો સંગ્રહ થાય. ઝરણું, નદી, સરોવર, કૂવો, બોરવેલ એટલે કે ટ્યુબવેલ વગેરે, આ બધા શું છે? પાણીના સ્ત્રોત છે. શું છે? પાણીના સ્ત્રોત છે. આ બધી જગ્યાએથી આપણને પાણી પ્રાપ્ત થાય છે. આપણે નદીમાં જઈએ તો પાણી હોય છે ને નદીમાં, તો ગામડામાં લોકો નદીના કિનારે બધું કામ કરતા હોય છે, તેમજ પાણી ઉપયોગમાં લે છે. પછી ઝરણું, પછી સરોવર,
પાણીનું એ સ્ત્રોત્ર કહેવાય છે કુવો પણ પહેલાના સમયમાં વાવ પગથિયા વાળો કુવો પણ પાણીના સ્ત્રોત્ર તરીકે જાણીતી હતી અત્યારે તો નથી બહુ વાવોમાં પાણી વહેતું નથી પરંતુ પહેલાના સમયમાં પગથિયા વાળી વાવ હતી એમાં પાણી હોય તો એમાંથી પણ પાણી આપણને પ્રાપ્ત થતું હતું તો પ્રવેશ દ્વારની સંખ્યા મુજબ ચાર પ્રકારની વાવ હોય છે વાવ કેટલા પ્રકારની હોય છે ચાર પ્રકારની તો પહેલી છે ગંદા એટલે એક પ્રવેશ દ્વાર પછી ભદ્રા છે તો એ બે પ્રવેશ દ્વાર પછી ત્રણ નંબરમાં જયા તો એ ત્રણ પ્રવેશ દ્વાર ચોથામાં વિજ્યા તો એ પ્રવેશ દ્વાર ચાર પ્રવેશ દ્વાર એમાં કેટલા હોય છે ચાર પ્રવેશ દ્વાર વિજ્યા ચાર પ્રવેશ દ્વાર તો એ રીતે પ્રવેશદ્વાર હોય છે પછી પાણી પીવામાં રસોઈમાં દૈનિક ક્રિયામાં કપડાં ધોવામાં વાસણ માંજવામાં ઘરની સફાઈમાં ખેતીમાં તથા ઉદ્યોગમાં ઉપયોગી છે જો પાણી કેટલી બધી જગ્યાએ આપણને ઉપયોગી છે તો પીવામાં સૌથી પહેલાં આપણે પાણી પીવું પડે પાણી પીધા વગર આપણું જીવન ટકે નહીં તો સૌથી પહેલું તો પાણી પીવામાં જોઈએ પછી રસોઈમાં મમ્મી ઘરે રસોઈ બનાવે છે તો એમાં સૌથી પહેલાં પાણી જોઈએ ખીચડી બનાવી હોય કે દાળમાં મૂકવા હોય કુકરમાં તો એમાં પાણી નાખવું પડે દાળમાં ચોખામાં બધામાં રસોઈ એટલે દરેક બધી જાતની જે રસોઈ આપણે ઘરમાં બનતી હોય છે બધામાં પાણીની જરૂર પડે છે એટલે કે રસોઈમાં પછી દૈનિક ક્રિયામાં દૈનિક ક્રિયા એટલે આપણે સવારે શું કરીએ છીએ નાહવાનું બ્રશ કરવામાં બરાબર ટોયલેટ જવામાં બધામાં આપણે પાણીની જરૂર પડે છે દૈનિક ક્રિયાઓ પછી કપડાં ધોવામાં વાસણ માંજવામાં કપડાં આપણે ધોવા હોય તો એમાં પણ પાણીની જરૂર પડે છે વાસણ માંજવાના હોય વાસણ સાફ કરવાના હોય તો તેમાં પણ પાણીની જરૂર પડે છે પછી ઘરની સફાઈમાં આપણે ઘરમાં કચરા પોતા કરવા હોય તો કચરો સામે નીકાળીએ પણ ગોતું મારવા માટે પાણી જોઈએ ને તો ઘરની સાફ સફાઈમાં પણ પાણીની જરૂર પડે છે પછી છે ખેતીમાં તો ખેતીમાં ખેતરમાં પાક ઉગાડવો હોય ખેડૂતને તો એમાં સૌથી પહેલાં પાણીની જરૂર પડે તો વરસાદ આવે ત્યારે મળે અથવા તો સિંચાઈ દ્વારા પાણી ખેતરમાં પહોંચાડવું પડે જેથી કરીને પાક ઉગે બધો પછી છે ઉદ્યોગોમાં ઉદ્યોગોમાં પણ પાણીની જરૂર પડતી હોય છે એટલે આ બધી જગ્યાએ પાણીની જરૂર હોય છે પછી છે વર્તમાન સમયમાં આપણે રોજિંદા વપરાશનું પાણી નળ ટેન્કર કૂવા બોરવેલ હેન્ડપંપ કેનાલ વગેરે દ્વારા મેળવીએ છીએ અત્યારે વર્તમાન સમય એટલે અત્યારે હાલનો સમય તો નળ દ્વારા પાણી નળ બધાના ઘરે અત્યારે શહેરમાં રહેતા હોય બધાના ઘરે ઘરમાં નળ હોય છે તો નળ દ્વારા આપણે પાણી મેળવીએ છીએ પછી છે ટેન્કર અમુક જગ્યાએ પાણીની અછત હોય ત્યાં આગળ ટેન્કરો દ્વારા ગામડાઓમાં એમાં ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે પછી કૂવા બોરવેલ હેન્ડપંપ કેનાલ વગેરે દ્વારા આપણે પાણી મેળવતા હોઈએ છીએ પછી આગળનો મુદ્દો જોઈએ તો દરિયાના અને પૃથ્વી પરના પાણીમાંથી વરાળ બની ઊંચે જળી વાતાવરણ બને છે દરિયાના અને પૃથ્વી પરના પાણીમાંથી સૂર્યપ્રકાશ આવે તડકો ખૂબ પડે એટલે એ પાણીની વરાળ બને અને વરાળ બનીને વાદળા ઊંચે ચડે ક્યાં જાય ઊંચે વાદળા બને છે અને વાદળ ઠંડા પડતા પાણીના ટીપા વરસાદ રૂપે જમીન પર પડે છે આ જે વાદળા હોય છે એ આકાશમાં ઊંચે ચડે છે પછી એ વાદળા ઠંડા પડે પવન દ્વારા ઠંડા પડે પછી પાણીના ટીપા વરસાદ સ્વરૂપે જમીન પર પડે છે પછી વરસાદ શરૂ થાય છે આમ વરસાદ પાણીનો મુખ્ય સ્ત્રોત છે આ રીતે વરસાદ એ પાણીનો મુખ્ય સ્ત્રોત છે પછી પાણીની આ સફરને જળચક્ર કહે છે પાણીની આ સફરને શું કહે છે જળચક્ર એટલે કે પાણી દરિયાના અને પૃથ્વી પરના પાણીમાંથી વરાળ બનીને ઊંચે ચડી વાદળ બને છે અને વાદળ ઠંડા પડતા પાણીના ટીપા વરસાદ સ્વરૂપે જમીન પર પડે છે આમ વરસાદ પાણીનો મુખ્ય સ્ત્રોત છે અને પાણીની આ સપાટને જળ
આપણે પાણી પીધા વિના એક દિવસ પણ ચાલે નહીં. પાણી આપણું જીવન છે. પછી કેટલી જગ્યાએ પીવાનું પાણી મળતું હોતું નથી, તો એ પાણી ખરીદીને લેવું પડે છે. ઘણી જગ્યાએ આવું બનતું હોય છે, અંતરિયાળ ગામડાઓ હોય છે ત્યાં આગળ પાણી મળતું હોતું નથી, તો એ લોકોને ખરીદવું પડે છે, પૈસાથી લેવું પડે છે, ખરીદવું પડે છે. એટલે પીવાનું પાણી તાંબાના વાસણમાં ભરી રાખવાથી તે જંતુ મુક્ત બને છે અને આરોગ્યપ્રદ હોય છે. પહેલાના સમયમાં તાંબાના વાસણો હતા, તો પહેલાના વખતના લોકો તાંબાના વાસણમાં પાણી ભરીને રાખતા હતા, તો એનાથી શું બને, પાણી જંતુ મુક્ત બને. એટલે કે કોઈ જીવાણુ અંદર હોય તો એનો નાશ થઈ જાય અને એ પાણી પીવામાં આરોગ્યપ્રદ હોય છે, એનાથી આરોગ્ય સારું રહે છે. એ પાણી પીવાથી, તાંબાના વાસણનું પાણી પીવાથી આપણું આરોગ્ય સારું રહે છે. પછી આગળનો મુદ્દો જોઈએ તો ગંદુ પાણી પીવાથી ટાઈફોઇડ, કોલેરા, કમળો, મરડો જેવા રોગો થાય છે. આપણે ક્યારે ગંદુ પાણી પીવું જોઈએ નહીં, કારણ કે ગંદુ પાણી પીવાથી આપણને ટાઈફોઇડ, કોલેરા, મરડો જેવા રોગો આપણને થાય છે. માટે આપણે હંમેશા સ્વચ્છ અને ચોખ્ખું પાણી પીવું જોઈએ. પાણીને સ્વચ્છ રાખવા, સ્વચ્છ બનાવવા નિતારણ, ગાળણ, નિસ્યંદન અને ઉકાળવા જેવી રીતો વાપરવામાં આવે છે. પાણીને આપણે ચોખ્ખું કરવું હોય તો એમાં નિતારણ પદ્ધતિ છે એક, પછી છે ગાળણ પદ્ધતિ, એટલે ગાળીને પીવું જોઈએ, નિસ્યંદન અને ઉકાળવા જેવી રીતો વાપરવામાં આવે છે. પાણી રોગચાળો જ્યારે ચાલતો હોય ત્યારે પાણી હંમેશા ઉકાળીને પીવું જોઈએ. આપણે ઉકાળીને પાણી પીએ તો આપણને કોઈ પણ જાતના રોગ થતા નથી અને આપણે બીમાર પડતા નથી, તો આપણે હંમેશા ઉકાળીને પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ. ઘણા બધા તહેવારો અને રિવાજો પાણી સાથે જોડાયેલા છે. ગામમાં નદી કે તળાવ વરસાદના પાણીથી ભરાઈ જાય ત્યારે જળ દેવતાની વધામણી કરવામાં આવે છે. અત્યારે પણ ઘણી જગ્યાએ ગામડાઓમાં વરસાદ થાય એટલે વરસાદ નદી કે તળાવમાં ભરાય પાણી, બધું વરસાદનું પાણી, એટલે એની જળ દેવતાની વધામણી કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? વધામણી કરવામાં આવે છે અને મેઘલાડુની વહેંચણી પણ કરવામાં આવે છે. તેથી પાણી આપણા માટે ખૂબ અગત્યનું છે. પાણી આપણા માટે ખૂબ જ અગત્યનું છે અને તે કુદરતી કિંમતી સંપત્તિ છે. પાણી ઘણું કિંમતી અને કુદરતી સંપત્તિ છે. સમગ્ર જીવસૃષ્ટિનું સર્જન પાણી પર નિર્ભર છે. સમગ્ર જીવસૃષ્ટિ એટલે કે આખું પ્રાણી, પંખીઓ, નાના જીવજંતુઓ, આપણે મનુષ્યો, બધા જ લોકોને પાણી જરૂરની જરૂર છે. પાણી વિના જીવસૃષ્ટિ શક્ય નથી. માટે પાણીને કુદરતી કિંમતી રીતે ગણવામાં આવે છે અને તે અમૂલ્ય સંપત્તિ છે. જો આપણે પાણીની અછતથી બચવું હોય તો પાણીનો દુરુપયોગ અટકાવવો જોઈએ. આપણે ઘણી જગ્યાએ જોતા હોઈએ છીએ કે ટાંકી ઓવરફ્લો થઈ અને પાણી બધું બહાર પડતું હોય, અથવા તો નળ ખુલ્લો હોય તો પાણી ડોલ કે ટબ મૂક્યું હોય તો ભરાઈને બધું પાણી ગટરમાં જતું હોય છે. આવું આપણે કરવું જોઈએ નહીં. આપણે જોઈએ તો આપણે તરત જ નળ બંધ કરવો જોઈએ, અથવા ટાંકી ઉભરાતી હોય તો તેનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ, એટલે પાણીનો સહેજ પણ દુરુપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે પાણી આપણા માટે અમૂલ્ય સંપત્તિ છે. તો આપણે આ બધા મુદ્દા આપણે કેટલાક સમજ્યા. હવે આપણે પુસ્તક તરફ જઈશું. પુસ્તકમાં આપણે થોડુંક સમજીએ. પાના નંબર 51 કાઢજો. પ્રકરણ 6 જળ એ જ જીવન.
એના વિશે આપણે થોડું સમજીએ. આ ચિત્ર ગળસી સરનું છે. સરનો અર્થ તળાવ થાય છે. જેસલમેરના રાજા ગળસીએ લગભગ 650 વર્ષ પહેલા લોકોની મદદથી તે બનાવ્યું હતું. તળાવની આજુબાજુ પગથિયાવાળા ઘાટ, શણગારેલી પરસાળ, મોટા ખંડ, ઓરડાઓ અને બીજું ઘણું બધું છે. લોકો અહીં તહેવારો ઉજવવા તેમજ સંગીત અને નૃત્યના કાર્યક્રમ માણવા આવતા. ઘાટ પર આવેલી શાળામાં બાળકો ભણવા આવતા. તળાવ સૌનું હતું અને સૌ તેને ચોખ્ખું રાખવાની કાળજી લેતા. આ ગળસીસર નામનું તળાવ છે તે 650 વર્ષ પહેલા રાજાએ બંધાવ્યું હતું. તો ત્યાં આગળ ઘણા બધા ખંડ છે, ઓરડાઓ છે, શણગારેલી પરસાળ છે, પછી પગથિયાવાળા ઘાટ છે. આ બધું છે ત્યાં આગળ. પછી તળાવમાં સંગ્રહ થયેલું વરસાદનું પાણી ઘણા માઇલ સુધી ફેલાતું. તે તળાવ એવી રીતે બનાવવામાં આવ્યું હતું કે જ્યારે તળાવ પાણીથી ભરાઈ જાય તો વધારાનું પાણી તેની નીચેની સપાટીએ બનાવેલા બીજા તળાવમાં જાય. જ્યારે તે પણ ભરાઈ જાય ત્યારે વધારાનું પાણી બીજા તળાવમાં ભરાતું. આ રીતે ક્રમશઃ 9 તળાવ ભરાતા. એટલા ભરાતા જો અહીંયા ચિત્ર આપેલું છે આ તળાવનું. તમારા પુસ્તકમાં જુઓ તમે. 9 તળાવ ભરાતા. વરસાદનું આ પાણી બધું આખું વર્ષ વપરાતું. આજે ગળસીસરનો ઉપયોગ થતો નથી. તે 9 તળાવોની વચ્ચે ઘણી બધી ઇમારતો અને બહુમાળી મકાનો આવી ગયા છે. હવે આ તળાવોમાં પાણી ભરાતું નથી. વરસાદનું પાણી વહી જાય છે અને વેડફાઈ જાય છે. અત્યારે ત્યાં આગળ ઘણા બધા ઊંચી ઊંચી ઇમારતો અને મકાનો બંધાઈ ગયા હોવાથી તળાવનું પાણી ભરાતું નથી. પછી અલબિદુનીની નજરે પાના નંબર 52 કાઢો તમારા પુસ્તકમાં. હજારો વર્ષ પહેલા એક મુસાફર ભારતમાં આવ્યો હતો. તેનું નામ અલબિદુની હતું. જે જગ્યાએ તે આવ્યો હતો તે હવે ઉઝબેકિસ્તાન કહેવાય છે. અલબિદુનીએ જોયું, તેનું બારીકાઈથી અવલોકન કર્યું અને દરેક વિગત નોંધ્યું. તેણે ખાસ એ વસ્તુઓની નોંધ કરી જે તેના પોતાના દેશ કરતાં અલગ હતી. અહીં તે સમયમાં તળાવો વિશે તેણે જે લખ્યું તેનો કેટલો ભાગ આપેલો છે તો તે આપણે જોઈએ. અહીંના લોકો તળાવો બનાવવામાં કુશળ છે. મારા દેશના લોકો તેમને જોઈ આશ્ચર્ય પામશે. તેઓ મોટા પથ્થરોની ખપીઓ અને લોખંડના સળિયા જોડી તળાવની આજુબાજુ ચબૂતરા બનાવે છે. તેની વચ્ચે લાંબી દાદરની હાર ઉપરથી નીચે જાય છે. ઉપર જવાના અને નીચે આવવાના પગથિયા જુદા જુદા છે, તેથી ત્યાં ભીડ ઓછી થાય છે. આજે જ્યારે આપણે ઇતિહાસ ભણીએ છીએ ત્યારે અલબિદુનીએ લખેલી નોંધ પરથી તે દિવસો વિશે ઘણું શીખીએ છીએ. હવે અવલોકન કરો અને શોધી કાઢો તે મુદ્દો આપણે સમજીએ. તમારી શાળાની આસપાસનો વિસ્તાર જુઓ. ત્યાં કોઈ ખેતર, પાકા, રસ્તા, વાડીઓ, ગટર વગેરે હોઈ શકે. તે વિસ્તાર ઢાળવાળો છે, પથરા છે, સપાટ છે? વિચારો, ત્યાં વરસાદ આવે તો શું થાય? વરસાદનું પાણી ક્યાં જશે? ગટરમાં, પાઇપમાં કે ખાડાઓમાં શું થોડું પાણી જમીનમાં પણ ઉતરે છે? આવો આપણને સવાલ પૂછ્યો છે. તો તમારી શાળા હોય તેની આસપાસનો વિસ્તાર કેવો છે તેના વિશે તમારે વિચારવાનું છે અને શોધવાનું છે કે મારી શાળાની આસપાસ પાકા રસ્તાઓ છે. આપણે એવું જવાબ લખી શકીએ કે મારી શાળાની આસપાસ જો તમે શહેરની શાળામાં ભણતા હોય તો આજુબાજુના રસ્તા પાકા હોય છે. કેવા હોય છે? પાકા. ખાડા હોતા નથી જેથી કરીને પાણી ભરાય નહીં. પછી વરસાદનું પાણી ક્યાં જાય છે? ગટરમાં જાય છે અને તે ઢોળાવવાળો વિસ્તાર છે માટે પાણી ભરાતું નથી. આવો આપણે જવાબ લખાય. પછી જેસલમેર ઉપરાંત રાજસ્થાન અને ગુજરાતમાં ઘણી જગ્યાઓએ ઓછો વરસાદ થાય છે. આખા વર્ષ દરમિયાન ખૂબ જ ઓછો વરસાદ પડે છે. ક્યારેક તો એટલો પણ નથી આવતો કે અહીંની નદીઓમાં આખું વર્ષ ચાલે તેટલું પાણી વહેતું નથી. તેમ છતાં આ વિસ્તારના મોટાભાગના ગામડાઓમાં પાણીની અછત નથી. લોકો જાણે છે કે પાણીનું દરેક ટીપું કિંમતી છે. રાજસ્થાનને એવા જેસલમેર જેવા જે શહેર છે ગામડા, ત્યાંની આજુબાજુના ગામડા, ત્યાં આગળ પાણીની ખૂબ જ અછત હોય છે. પણ લોકો એટલું સમજી ગયા છે કે પાણી આપણે જરાય એક ટીપું પણ પાણીનો બગાડ કરવો જોઈએ નહીં. પાણીનું દરેક ટીપું કિંમતી છે. પાણીનો સંગ્રહ કરવા તળાવ અને ટાંકા બનાવવા
સંગ્રહ માટે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. આ કામ વેપારી હોય કે મજૂર, કારીગર હોય કે ખેડૂત, દરેકે સાથે મળીને કરવું જોઈએ. નદી તળાવમાંથી પાણી જમીનમાં ઉતરી કુવા અને વાળ સુધી પહોંચે છે, જેથી તે વિસ્તારની જમીન ફળદ્રુપ બને છે. આ વિસ્તારમાં દરેક ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ કરવાની પદ્ધતિ છે. તમારી જમણી બાજુના ચિત્રમાં જુઓ, જો અહીંયા વરસાદનું પાણી સંગ્રહ થાય તેવી રીતની પદ્ધતિ આપેલી છે. એવી ત્યાં દરેકના ઘરમાં પદ્ધતિ હોય છે, જેથી કરીને વરસાદનું પાણી આવે તેનો સંગ્રહ સારો થાય. પછી તમારા મતે વરસાદનું પાણી જે છત ઉપર ચડે છે તે કેવી રીતે જમીનની અંદર ટાંકીમાં પહોંચતું હશે તેનો રસ્તો દોરવાનો છે, એ તમારે દોરવાનો છે. આટલું જાણો. પ્રવેશદ્વારની સંખ્યા મુજબ ચાર પ્રકારની વાવ હોય છે, જે આપણે કાપા પર મુદ્દા સમજ્યા તેમાં આપણે સમજ્યા હતા. નંદા એક પ્રવેશદ્વાર, પછી ભદ્રા બે પ્રવેશદ્વાર, જયા ત્રણ પ્રવેશદ્વાર અને વિજયા ચાર પ્રવેશદ્વાર. તમે ક્યારે વાવ જોઈ છે? આ ચિત્ર જુઓ, તમે જોઈને અનુમાન કરી શકો છો કે દાદર અંદર ઘણા માળ ઉડે જાય છે. કૂવામાંથી પાણી ઉપર ખેંચવાના બદલે લોકો દાદરની નીચે જાય છે અને પાણી સુધી પહોંચી શકે છે, તેને વાવ કહેવામાં આવે છે. જો આ વાવનું ચિત્ર આપેલ છે તમારા પુસ્તકમાં, જુઓ. પગથિયા ઉતરી અને આમ નીચે જવાનું હોય ત્યાં ઉડે પાણી હોય છે. શું હોય છે? વાવમાં પાણી હોય છે, એ રીતે પાણી મેળવી શકાય છે. હવે આપણે વર્ષો પાના નંબર 54 ઉપર જુઓ. વર્ષો પહેલા લોકો તેમના પ્રાણીઓ અને માલ સામાનના કાફલા સાથે લાંબી મુસાફરી કરતા હતા. તે સમયે લોકોને લાગ્યું કે તરસે મુસાફરોને પાણી આપવું એ સારી બાબત છે, તેથી તેઓએ ઘણી વાવ બંધાવી હતી. પહેલાના સમયમાં લોકો એવું વિચારતા હતા કે રસ્તેથી નીકળતા વટે માર્ગો એટલે કે માણસો, એ લોકોને પાણીની તરસ લાગે તો આપણે પાણીની વાવ બાંધવી જોઈએ, જેથી કરીને તે મુસાફરો પાણી પી શકે. તમે ક્યારે તમારા વિસ્તારમાં પાણીની અછતનો સામનો કર્યો છે? જો હા, તો પછી તેનું કારણ શું હતું? તો આપણા વિસ્તારમાં એવું બન્યું હોય તો તમારે એમાં લખવાનું કે જળ વિભાગની ટેકનિકલ ખામીને કારણે પાઇપલાઇનમાં વારંવાર ખરાબી થવાથી આવી પરિસ્થિતિ થઈ હતી, પાણીની અછત ઊભી થઈ હતી. તમારા દાદા દાદી અથવા કોઈ વડીલ સાથે વાત કરો, જ્યારે તમારી ઉંમરના હતા ત્યારે તેઓ ઘર વપરાશ માટે પાણી ક્યાંથી મેળવતા? અત્યારે કોઈ ફેરફાર છે? તો હા, ફેરફાર હોય, કારણ કે પહેલાંના આપણા જે દાદા દાદી હતા તે લોકો કૂવામાંથી ડોલ વડે ખેંચીને પાણી મેળવતા હતા. જ્યારે અત્યારે ઘરમાં પાણીના નળ હોય છે, પછી બોર હોય છે, તેવી રીતે આપણે સફળતા કરેલી છે. ઘરે ઘરે પાણીના નળ છે અત્યારે હાલમાં, એ ફેરફાર થયેલો છે. મુસાફરો માટે પાણીની કેવી વ્યવસ્થા કરવામાં આવતી હતી? ઉદાહરણ તરીકે પરક, મશક અથવા કંઈ બીજું. અત્યારે લોકો મુસાફરીમાં પાણી માટે શું કરે છે? તો જાહેર માર્ગ ઉપર પરબ દ્વારા પાણી લોકો મેળવે છે, વ્યવસ્થા હતી. અત્યારે લોકો પાણીની બોટલ ઘરેથી લઈ જાય છે, અથવા તો અત્યારે પાણીના પાઉચ તેમજ પાણીની બોટલ પણ બહાર દુકાનમાંથી આપણને મળી રહે છે. અત્યારે લોકો તે રીતે પાણી મેળવે છે, જ્યારે પહેલાંના સમયમાં લોકો પાણીની પરબ દ્વારા પાણી મેળવતા હતા. પાણી સાથે જોડાયેલા રિવાજ, તેના વિશે આપણે થોડું સમજીએ. આજે પણ લોકો જૂના તળાવો, ધરાવો, વાવ અને વોડામાંથી પાણી મેળવે છે. ઘણા બધા તહેવારો અને રિવાજો પાણી સાથે જોડાયેલા છે, તે આપણે આપણા કાપા ઉપર આપણે મુદ્દો સમજ્યા હતા. અને જ્યારે તળાવ વરસાદના પાણીમાં ભરાઈ જાય છે ત્યારે લોકો તળાવની આજુબાજુ ઉજવણી કરવા કે જળ વધારવા ભેગા થતા, જળની વધામણી કરતા અને મેઘ લાડુ વેચવામાં આવતા. હમણાં આપણે કાપા ઉપર મુદ્દા સમજી લીધા છે. પછી આ ચિત્રમાં ઉત્તરાખંડમાં રહેતી નવોડાને જુઓ. લગ્ન પછી તે નવા ગામમાં આવી છે, તે ઝરણા અથવા તળાવને પગે લાગે છે. ભારતની ગ્રામ્ય સંસ્કૃતિમાં લોકો પહેલાં વરસાદનું પાણી જ્યારે નદી કે તળાવમાં આવે ત્યારે તેના વધામણાનો ઉત્સવ કરી પૂજા કરે છે.
નવી પડીને આવેલી છે એ તળાવ અથવા ઝરણાનું પૂજન કરે છે. શહેરોમાં આ રિવાજનું રસપ્રદ રૂપ જોઈ શકાય છે. નવોડા ઘરમાં પાણીના નળની પૂજા કરે છે. શું આપણે પાણી વગર આપણા જીવનની કલ્પના કરી શકીએ છીએ? કરી શકીએ છીએ ના, પાણી વિના જીવન શક્ય નથી. ગુજરાતમાં ઘણા ગામોમાં તળાવ છલકાઈ જાય તેની ઉજવણી કરવામાં આવે છે. તળાવ છલકાય તે દિવસે ગામ કે નગરમાં રજા રાખવામાં આવે છે. મેઘરાડુની વહેંચણી પણ કરવામાં આવે છે. બસ હવે આપણે પાના નંબર 55 હવે ભાગ 2 માં આપણે જોઈશું. આપણે ભાગ 1 અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો આપણે આ પાઠનો ભાગ 1 સમજ્યા, મુદ્દા બધા સમજ્યા અને પુસ્તકમાં પણ આપણે વ્યવસ્થિત રીતે અભ્યાસ કર્યો. તો હવે તમારી ગુરુકાર્યમાં કમી લેજો નોંધવા. પાઠ 6 જળ એ જીવન આખો વાંચવાનો છે તમારે સરસ રીતે. અને આ જે મુદ્દા મેં કાપા પર લખ્યા છે તે બધા મુદ્દા તમારે નોટબુકમાં લખવાના છે. આવજો.